અત્યાર સુધી મિત્રો લાગતું કે યુટ્યુબની અંદરથી પૈસા કમાવા એટલે લોઢાના ચણા. આવું તમને પણ લાગતું હશે જો તમે એક યુટ્યુબર હશો. કેમ કે યુટ્યુબની અંદર જે આપણે 4000 કલાક જોઈએ ને મિત્રો, 4000 કલાક એ ખૂબ અઘરા લાગતા હતા. 1000 સબસ્ક્રાઈબર તો જેમ તેમ કરીને આપણે પૂરા કરી પણ લઈએ, પણ આ 4000 કલાક કોઈ રીતે પૂરા થતા નહીં. એની અંદર ખૂબ આપણને થાક લાગતો. પણ મિત્રો હવે ચિંતા કરવાની કાંઈ જરૂર નથી, કેમ કે યુટ્યુબે આપણને બે રસ્તા આપી દીધા છે. 4000 કલાક વોચ ટાઈમ નહીં હોય તો પણ તમારી ચેનલ મોનેટાઈઝ થઈ જશે. અને કઈ રીતે તે જાણવા માટે થઈને બન્યા રહેજો આ વિડીયોની અંદર. તો હું ડોડિયા વિરેન્દ્ર આપ બધાનું સ્વાગત કરું છું મારી આ ચેનલ મેં ગુજરાતી ક્રિએટર્સની અંદર. હવે મિત્રો છેલ્લા 2-2.5 મહિના થઈ ગયા હશે કે આપણી આ ચેનલ ઉપર એક પણ વિડીયો આવ્યો નથી. અને એનું કારણ હતું મિત્રો કે મારે થોડું મારું પોતાનું કામ આવી ગયું હતું, જેના લીધે હું ફ્રી નહોતો અને આ વિડીયો બનાવી નહોતો શકતો. પણ હવે હું બિલકુલ ટાઈમ લઈ અને આવી ગયો છું અને રોજ તમને એક નવો વિડીયો આપીશ કે જેની અંદર તમને શીખવા મળશે નવી યુટ્યુબની બાબતો અને તમે પણ એની અંદરથી પૈસા કમાઈ શકશો. તો મિત્રો વાત કરીએ આપણે 2 દિવસ પહેલા આવેલી આ નવી અપડેટની. તો એના માટે થઈને હું મારો મોબાઈલ લઈ લઉં અને મોબાઈલ સ્ક્રીન ઉપર હું તમને સમજાવું કે કઈ રીતે આપણે વગર 4000 કલાકે પણ આપણી ચેનલને મોનેટાઈઝ કરી શકશું. તો મિત્રો તમે પણ જો ક્રિએટર છો તો તમારા વાયટી સ્ટુડિયો એટલે કે ક્રિએટર સ્ટુડિયોની અંદર તમને અપડેટ જોવા મળ્યું હશે. અને તે અપડેટને તમે જો આગળ વાંચવા માંગો તો તમને કંઈક આ રીતે દેખાશે, જે રીતે આ મોબાઈલની અંદર હું જોઈ રહ્યો છું મિત્રો. તેની અંદર ચોખ્ખા શબ્દમાં લખ્યું છે કે ફેબ્રુઆરી 1, 2023 શોર્ટ વિડીયોને તમે મોનેટાઈઝ કરી શકશો. એટલે કે તેની ઉપર એડ ડિસ્પ્લે થશે અને એડના તમને પૈસા મળશે મિત્રો. અત્યાર સુધી શું હતું કે શોર્ટ ફંડ આપવામાં આવતું $100, $200, પણ એના માટે ખૂબ માત્રામાં વ્યૂઝ હતા મિત્રો. પણ હવે તમે સીધી તેની અંદર જેમ લોંગ વિડીયોની અંદર જે એડ રન થાય છે એ રીતે જ તમે આની અંદર પણ એડ રન કરી શકશો. અને આ નવું ફ્યુચર તમને ચાલુ થશે 1 ફેબ્રુઆરી 2023 હવે મિત્રો આગળ આપણે જે વાંચીએ તો 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાક જોતા કે જેના થકી આપણે ચેનલને મોનેટાઈઝ કરી શકતા. પણ હવે એવું નથી રહ્યું મિત્રો. હવે મોનેટાઈઝ કરવા માટે પણ 2 રસ્તા ખોલી દેવામાં આવ્યા છે. કે પહેલા 1000 સબસ્ક્રાઈબર 4000 કલાક વોચ ટાઈમ તો હતું જ, પણ સાથે સાથે જો તમે 4000 કલાક પૂરી ના કરી શકો અને ઓક્ટોબર પછી મિત્રો આ ખાસ તમે યાદ રાખજો, જો અહીંયા લખ્યું છે એજ ઓફ ઓક્ટોબર 2022 એલિજિબલ શોર્ટ વ્યૂઝ ફોર ક્રિએટર નોટ ઇન YPP કાઉન્ટ ટુવર્ડ એલિજિબિલિટી ફોર YPP. એટલે કે ઓક્ટોબર પછી તમે વિડીયો ભલે શોર્ટ પહેલા બનાવ્યા, ઓક્ટોબર પહેલા ગમે ત્યારે બનાવ્યો, પણ ઓક્ટોબર પછી તમારા જે શોર્ટની અંદર વ્યૂ આવશે અને એ વ્યૂની અંદર અને તમે નવા શોર્ટ મૂકો એ બધા વ્યૂ થઈ અને 90 દિવસની અંદર જો 10 મિલિયન વ્યૂ કમ્પ્લીટ થઈ ગયા તો પછી તમારે 4000 કલાકની ચિંતા બિલકુલ કરવાની જરૂર છે નહીં. તો મિત્રો આ ચોખ્ખા શબ્દમાં લખ્યું છે કે ઓક્ટોબર 2022 પછી આનું કેલ્ક્યુલેશન થશે. એટલા માટે થઈ અને તમે લોંગ વિડીયો તમારી ચેનલમાં બનાવતા હોય તો તે બનાવવાનું ચાલુ રાખો, પણ સાથે સાથે શોર્ટ વિડીયો પણ બનાવો. કેમ કે શોર્ટ વિડીયો વાયરલ ખૂબ જલ્દીથી થતા હોય છે અને તેની અંદર વ્યૂ પણ ખૂબ ઝડપથી આવતા હોય છે. માટે શોર્ટ વિડીયો થકી આ ચેનલ મોનેટાઈઝ કરવા માટેનું ખૂબ ગોલ્ડન ચાન્સ છે અત્યારે. અને તેને તમે મૂકશો નહીં, તેને પકડી અને તેની પાછળ પણ થોડા પડી જાઓ. લોંગ વિડીયો જે રીતે બનાવતા હોય તે બનાવતા રહો, પણ સાથે સાથે શોર્ટ વિડીયોમાં ટ્રાય કરીને તમારી ચેનલને મોનેટાઈઝ કરી લ્યો મિત્રો. આ ફોટાની અંદર આપ જોઈ શકો છો મિત્રો કે 1000 સબસ્ક્રાઈબર તો જોઈએ જ, પ્લસ 4000 કલાક હોય તો પણ તમારી ચેનલ મોનેટાઈઝ થશે અને 10 મિલિયન વ્યૂ લાસ્ટ 90 ડેઝ એટલે કે 3 મહિનાની અંદર 90 દિવસની અંદર આપણે આ કમ્પ્લીટ કર્યા તો પણ આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જશે. અને મોનેટાઈઝ થયા પછી શોર્ટમાં પણ કામ લાગશે અને લોંગમાં પણ કામ લાગશે. લોંગ વિડીયોમાં પણ એડ આવશે, શોર્ટ વિડીયોમાં પણ એડ આવશે. તો મિત્રો આ હતી અપડેટ અને ખૂબ ઉપયોગી હતી, કેમ કે 4000 કલાક વોચ ટાઈમનું ટેન્શન અહીંયા પૂરું થાય છે. અને જો તમે શોર્ટ વિડીયો બનાવો તેની અંદર પણ હું આગળ તમને એક વિડીયો બનાવીને કહીશ કે કઈ રીતે આપણે શોર્ટ વિડીયો પરફેક્ટ બનાવવા, કઈ રીતે તેને વાયરલ કરવા અને કઈ ટોપિક ઉપર આપણે શોર્ટ વિડીયો બનાવીએ કે જેની અંદરથી આપણને વ્યૂ ખૂબ સારા એવા મળે. તો એ પણ વિડીયો હું કાલે અથવા તો આવતા દિવસોમાં બનાવી દઈશ. પણ તમે જો લોંગ વિડીયો જ બનાવતા હોય અને ચેનલ તમારી મોનેટાઈઝ ના થતી હોય, 1000 સબસ્ક્રાઈબર પણ કરીને તમે બેઠા હોય પણ 4000 કલાકનો વોચ ટાઈમ કોઈ રીતે પૂરો ના થતો હોય, તો તમે સાથે સાથે શોર્ટ વિડીયો પણ ટ્રાય કરવાનું ચાલુ કરી દો મિત્રો. કેને ખબર કે તમે 2023માં તમે આના થકી તમારી ચેનલને મોનેટાઈઝ કરી અને પૈસા કમાવાનું ચાલુ કરી દો. તો આ સાથે બીજી પણ હજી એક અપડેટ છે મિત્રો કે આવનારા દિવસોમાં 2023ની અંદર જાન્યુઆરીની આસપાસ યુટ્યુબ પોતાની પાર્ટનર પ્રોગ્રામ પોલિસી એટલે કે આપણે જે તેની ટર્મ કન્ડિશન હોય, કોમ્યુનિટી ગાઈડલાઈન પોલિસી હોય તેને પણ અપડેટ કરીને લાવી રહી છે. અને
તે આપણને નોટિફિકેશન મોકલશે, જેને આપણે એક્સેપ્ટ કરવાનું રહેશે, ભલે આપણે ચેનલ મોનિટાઈઝ હોય કે ના હોય. અને જો એક્સેપ્ટ કરશું તો જ આપણે તેની અંદર કામ કરી શકશું. એટલે આ 2 અપડેટ હતી મિત્રો. તેની અંદર આ જે શોર્ટ વિડીયો થકી મોનિટાઈઝ કરવાની જે અપડેટ છે તે મને ખૂબ ગમી અને તમને પણ ગમી હશે. તો આવા જ વિડીયો જોવા માટે થઈ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બન્યા રહેજો આ ચેનલ સાથે. તો મળીએ આવતા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી.